નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સિગ્મા સ્કૂલ ઓફ સાયન્સ એન્ડ જીવનધારા વિદ્યાલયમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 10 નું ચેપ્ટર 1 એમનો અભ્યાસ કરતા હતા, ભારતનો વારસો. બરાબર છે. એની અંદર આપણે ગુજરાતનો જે વારસો છે એમના વિશે વાત કરેલી. ત્યારબાદનો નવો પોઈન્ટ છે ભારત ભૂમિ અને તેના લોકો. ભારતમાં જે લોકો આવ્યા છે એમના વિશેની માહિતી આપણે અહીંથી પ્રાપ્ત કરવાની છે. સૌથી પહેલા વાત કરીએ તો આદિમાનવની વાત કરીએ તો કે આદિમાનવ જે એ ભારતમાં તેમજ દક્ષિણ આફ્રિકામાં એક સાથે ઉત્પન્ન થયેલી. ભારતમાં તેમજ દક્ષિણ આફ્રિકામાં એક સાથે ઉત્પન્ન થયેલી, પરંતુ બને છે એવું કે ભારતની ભાતીગળ સંસ્કૃતિ અને એમનો જે ભવ્યતા જોઈ, મતલબ એમની જે સમૃદ્ધિ જોઈ અને આ લોકો ભારત તરફ આકર્ષાય છે. આમ ભારત તરફ આકર્ષાય અને વિવિધ જાતિઓ છે એ અહીં વસવાટ કરે છે. મતલબ જે વિવિધ જાતિના તત્વો છે એ અહીંથી આપણે પ્રાપ્ત થાય છે. ભારતમાં દ્રવિડ છે એ સૌથી પ્રાચીનતમ જે પ્રજા છે એ માનવામાં આવે છે. પરંતુ જે આપણા પુરાતત્વીય શોધખોળો દરમિયાન એ ઉપરાંત જે આપણા ભાષા તજજ્ઞો છે એના અહેવાલો દરમિયાન જાણવા મળેલ છે કે આ ઉપરાંત પણ આપણા દેશમાં 6 પ્રજાઓ છે એ જોવા મળતી હતી. કઈ કઈ 6 પ્રજાઓ આપણે વાત કરી? પહેલી નેગ્રીટો, બીજી ઓસ્ટ્રેલોઇડ, ત્રીજી દ્રવિડ લોકો, ચોથી મોંગોલોઇડ અને અન્ય પ્રજાઓ. એમાં અન્ય પ્રજાઓ 3 છે. એમાં ડિનારેક, અલ્પાઈ એ વિશે આપણે વિસ્તારથી તે સમયે વાત કરશું. આમની સાથોસાથ એ પ્રજાઓ આવે છે અને છેલ્લે છે એ આર્યો. આમ આપણે 5 ભાગમાં આ પ્રજા છે એને વહેંચી અને અભ્યાસ કરીશું. એમાંની સૌથી પહેલી પ્રજા છે નેગ્રીટો. નેગ્રીટો પ્રજા, સૌથી પહેલા નેગ્રીટો વિશે વાત કરીએ તો કે આમને બીજા નામે ઓળખાય છે. નિગ્રો પણ કહેવાય છે અને હબ્સી પણ કહેવાય છે. બે નામે ઓળખાય છે. તમને એમ કહ્યું કે આ જે છે નેગ્રીટો કયા નામે ઓળખાય છે, તો આ તમે નિગ્રો અને હબ્સી આ બંને છે એ જવાબના રૂપમાં લખી શકો છો. હવે એ ઉપરાંત આપણે એ વાત કરી કે આ લોકો કયા સ્થાનેથી ભારતમાં આવ્યા. સૌથી પહેલા નેગ્રીટો વિશે વાત કરીએ તો નેગ્રીટો છે એ આમ જોવા જઈએ તો ભારતની પ્રાચીનતમ પ્રજા તરીકે ઓળખવામાં આવે છે. અને કેટલાક ઇતિહાસકારોનું એવું પણ માનવું છે કે આ પ્રજા મતલબ કઈ તો કે નેગ્રીટો પ્રજા છે એ મૂળ આફ્રિકામાંથી, બરાબર જોજો, મૂળ આફ્રિકામાંથી બલુચિસ્તાનના માર્ગે થઈ અને ભારતમાં આવે છે. બરાબર છે. એમના નામ જોઈ ગયા, કયા નામે પણ એમને ઓળખાય છે. ત્યારબાદ આપણે એમને ઓળખીએ કઈ રીતે કે આ પ્રજા આ જ છે, પણ એ પ્રજાને આપણે એમના જે શારીરિક લક્ષણો જોઈ અને આપણને ખ્યાલ આવે કે આ પ્રજા છે એ આ નામે ઓળખાય છે, આ પ્રજા છે એ આ છે. તો એમના શારીરિક લક્ષણો જોવા જઈએ તો સૌથી પહેલા એમનો રંગ એ શ્યામ હતા. ત્યારબાદ એમનું કદ છે એ 4 થી 5 ફૂટ ઊંચું હતું. બરાબર, એ 4 થી 5 ફૂટ ઊંચાઈ ધરાવતા હતા. બરાબર છે. હજી એક એમનું જે શારીરિક લક્ષણ છે એ એમના વાળ છે એ વાકડિયા હતા. વાકડિયા વાળ. આ તમામે તમામ પ્રકારના છે એ એમના શારીરિક લક્ષણો છે. તમને એમ પૂછો કે જેમનો રંગ શ્યામ હોય, 4 થી 5 ફૂટ ઊંચા હોય અને સાથોસાથ વાકડિયા વાળ હોય, આ પ્રજા કઈ? પ્રશ્નમાં આવે જ છે, સ્વાની અંદર આવે છે, ટૂંકા પ્રશ્નમાં આવે છે, એ ખાસ યાદ રાખવાનું. અથવા તો નેગ્રીટો પ્રજાના શારીરિક લક્ષણો જણાવો. તો આ જે છે એ તમારે અવશ્ય લખવા. આ ઉપરાંત આ પ્રજા છે એ આદિમાનવની જે પ્રજા છે એ માનવામાં આવે છે. આ પ્રજા છે એ ખૂબ વિકાસ પામેલી પ્રજા ન જોવા મળતી. મતલબ જે છે એ આપણે જે પેલા આદિમાનવ છે ભટકતું જીવન ગુજારતો હતો, એવી આ જે નેગ્રીટો પ્રજા છે એ મૂળ આફ્રિકાની હતી, એવા પ્રકારની જોવા મળતી. ત્યારબાદ આપણે બીજી પ્રજા ઓસ્ટ્રેલોઇડ વિશે વાત કરવાની છે. ઓસ્ટ્રેલોઇડ પ્રજા છે એ અગ્નિ એશિયામાં થઈ અને ભારતમાં આવેલી. અગ્નિ એશિયાના દેશો હાલ આપણે જોવા જઈએ તો કે ઇન્ડોનેશિયા છે, ત્યારબાદ જોવા જઈએ તો કે ફિલિપાઇન્સ છે,
બરાબર. બલુચિસ્તાન છે, આ તમામ પ્રકારના જે દેશો છે એ આ છે, બરાબર. એ અગ્નિ એશિયામાં થઈ અને ભારતમાં આવે છે. આ પ્રજા છે એને નિષાદ અથવા તો ભીલીના નામે પણ ઓળખવામાં આવે છે. મતલબ એને આપણે જે છે એ હવે એવું કે ઓસ્ટ્રેલોઇડ પ્રજાને કયા નામે ઓળખાય છે તો કે નિષાદ. તો આ નિષાદ નામ કોણે આપ્યું છે? આવો પ્રશ્ન આપણને થાય. શા માટે નિષાદ? નિષાદ એટલે કે એ પ્રજાનું નામ છે એને આર્યોએ આપેલું. આર્યો દ્વારા છે એમને નિષાદ નામ આપવામાં આવેલું. ત્યારબાદ જે આ પ્રજા છે એ ભારતના જે હાલ જે કોલ અને મુંડ જાતિના લોકો છે, એ કોલ અને મુંડ જાતિના લોકો એ આ ઓસ્ટ્રેલોઇડ છે. ત્યારબાદ હજી વાત કરીએ તો જે અસમની ખાસી પ્રજા છે એ આ ઓસ્ટ્રેલોઇડ પ્રજા છે. ત્યારબાદ નિકોબાર અને સાથોસાથ બ્રહ્મદેશ મતલબ હાલનું જેને આપણે મ્યાનમાર કહીએ છીએ, આમ જુદી જુદી જાતિના જે પ્રજાના જે લક્ષણો જોવા મળેલા હતા એ તમામ ઓસ્ટ્રેલોઇડ પ્રકારના જે લોકો હતા એમના લક્ષણો જોવા મળતા હતા. હવે આપણને એવો વિચાર આવે કે આ પ્રજાના શારીરિક લક્ષણો કેવા હોય? બરાબર. જેમ આના શારીરિક લક્ષણો આવા હતા એમ આ પ્રજાના શારીરિક લક્ષણો કેવા હોય છે? તો શારીરિક લક્ષણોમાં જોવા જઈએ તો કે જેમ આનો રંગ શ્યામ હતો એમ આ પ્રજાનો રંગ પણ શ્યામ હતો, મતલબ રંગે શ્યામ. ત્યારબાદ જોવા જઈએ તો કે આ છે એને 4 થી 5 ફૂટ ઊંચા હતા, જ્યારે આમનું કદ હતું એ ટૂંકું હતું. ટૂંકું કદ ધરાવતી હતી આ પ્રજા. ત્યારબાદ માથું છે એ પહોળું હતું, બરાબર છે, માથું પહોળું. સાથોસાથ આ પ્રજાનું નાક છે એ ચપટું હતું, ચપટું નાક. તો આમ આ ચારે ચાર છે એ આ પ્રજાના શારીરિક લક્ષણો છે. સાથોસાથ આ પ્રજા છે એ આ પ્રજા કરતા ઘણી જ વિકસિત હતી. હવે આપણને એમ ખ્યાલ કેમ આવે કે આ પ્રજા કેમ વિકસિત? જો આપણે અહીંયા જોઈએ છે કે માટીના વાસણ, મતલબ આ પ્રજા જો વિકસિત હોય, આના કરતા આ પ્રજા જો વિકસિત હોય તો જ એણે માટીના વાસણો બનાવવાની શરૂઆત કરી. મતલબ પાત્રમાં આપણે જે છે એ જે ધાન્ય છે અથવા તો કોઈ પણ વસ્તુ પકવવી, બનાવવી, બરાબર, એમના જે મગજમાં જે વિચારો આવેલા એ અહીંયા આપણે જોવા મળે છે. ત્યારબાદ આ પ્રજા છે એ વણાટ કામની શરૂઆત પણ આમણે કરેલી. જે વસ્તુઓ પહેરવાની શરૂઆત આપણે એવો અનુમાન મારી શકીએ કે ઓસ્ટ્રેલોઇડ પ્રજાએ જ જે વણાટ કામ અહીંયા આવે છે એટલે વસ્ત્રો પહેરવાની શરૂઆત કરી હશે. ત્યારબાદ ઘણી બધી ધાર્મિક માન્યતાઓ પણ આ પ્રજામાં પ્રવર્તિત હતી. આમ આપણે આજે આ નેગ્રીટો અને ઓસ્ટ્રેલોઇડ પ્રજા છે એમના વિશે માહિતી પ્રાપ્ત કરી. હવે પછીના પીરિયડમાં આ અન્ય પ્રજાઓ વિશે આપણે માહિતી પ્રાપ્ત કરીશું. થેન્ક યુ.